हेलो फ्रेंड्स, स्वागत है मारा वानगी खजाना में। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું આજે આપણે દૂધી સાથે જુવારનો લોટ ઉમેરી અને પેટને ઠંડક આપે એવી નવી વેરાયટી તૈયાર કરશું। તો ફ્રેન્ડ્સ, વિડીયો એન્ડ સુધી જોજો। તો દૂધીની એકદમ નવી વાનગી બનાવવા માટે અહીં અમે એક ટુકડો દૂધી છાલ ઉતારીને તૈયાર રાખેલી છે। દૂધીને જ્યારે તમારે યુઝ કરવાની હોય ને ત્યારે જ છીણવાની, નહીતર દૂધીનું છીણ કાળું પડી જશે। તો અહીં અમે મીડિયમ કાણાની છીણી લીધી છે। દૂધી છીણી લેશું। દૂધી છીણી લીધી છે તો છીણેલી દૂધી એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। તો અહીં અમે 3 થી 4 ચમચી જેટલા બારીક સમારેલા કેપ્સિકમ ઉમેરેલા છે। હવે દૂધી અને કેપ્સિકમને બાઇન્ડિંગ આપવા માટે અડધો કપ પૌવા મેં સારી રીતે ધોઈ અને થોડું પાણી ઉમેરીને પલાળી દીધેલા। અહીંયા તમે જુઓ કે હાથેથી પ્રેસ કરીએ ને તો પૌવા એકદમ સારી રીતે મેશ થઈ જાય છે। થોડું પાણી ઉમેરીને પલાળવાના છે, વધારે પાણી ઉમેરવાની પણ જરૂર નથી। તો પલાળેલા પૌવા પણ મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેશું અને પૌવાની સાથે 4 ચમચી જેટલો જુવારનો લોટ ઉમેરશું। ફ્રેન્ડ્સ, જુવારનો લોટ અને દૂધીનું કોમ્બિનેશન એકદમ સરસ છે અને આ રેસીપીનો સ્વાદ તો એવો થશે એક વખત ખાશો ને તો આ રેસીપીના ફેન થઈ જશો। હવે થોડા બેઝિક મસાલા કરી લઈએ। અહીંયા 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી સફેદ તલ અને 1 ચમચી વરિયાળી ઉમેરશું। બધી જ સામગ્રી એક વખત હાથેથી ચોળી અને સરસ મિક્સ કરી લેશું। ઉનાળાની બળબડતી ગરમીમાં એક વખત આ રેસીપી બનાવી લીધી ને તો બધાને ખૂબ જ પસંદ આવશે। સ્વાદ તો એવો સરસ છે, સાથે સાથે પેટને ઠંડક આપશે અને બનાવવાનો સમય પણ માત્ર 10 મિનિટ છે। આ બધી સામગ્રી મિક્સ કરી દીધી છે। હવે જે વાટકી ભરીને આપણે જુવારનો લોટ લીધેલો ને એ વાટકી ભરીને આપણે છાશ ઉમેરશું। છાશની જગ્યાએ તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો। તો અડધી વાટકી જેટલું દહીં ઉમેરવાનું। છાશ સહેજ ખાટી હશે ને તો આ વાનગી વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે। છાશ પાછળથી ઉમેરવાનું કારણ એ જ છે કે દૂધીમાં કેટલું પાણી છે એ પ્રમાણે તમારે છાશની જરૂર પડશે। તો અહીંયા છાશ પણ આપણે એકદમ સરસ મિક્સ કરી દઈશું। બધું મિક્સ કરતાં બેટર મને હજી વધારે થોડું થીક લાગે છે, વધારે 1 વાટકી છાશ ઉમેરી દઈશું અને બધું ફરીથી મિક્સ કરી લેશું। બેટરની કન્સિસ્ટન્સી હું તમને છેલ્લે બતાવી દઈશ કે આપણે કેવી રાખવાની। બધું જ સરસ મિક્સ કરી લીધું છે અને બેટરની કન્સિસ્ટન્સી આ રીતે મીડિયમ થીક રાખવાની છે। વધારે પાતળું પણ ના થઈ જવું જોઈએ અને વધારે થીક પણ ના રહેવું જોઈએ। અહીંયા આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે। છેલ્લે ફ્રેશ સમારેલી કોથમરી પણ ઉમેરી દેશું। બધું એક વખત સરસ મિક્સ કરી લેશું। હવે 1 ચપટી જેટલા જ કુકિંગ સોડા ઉમેરવાના છે। ફ્રેન્ડ્સ, કુકિંગ સોડાનો વધારે ઉપયોગ નથી કરવાનો। ઉનાળાની ગરમીમાં તમે જ્યારે કોઈ પણ રેસીપી બનાવતા હોય તો શક્ય હોય ત્યાં સુધી બહુ ઓછામાં ઓછા કુકિંગ સોડાનો ઉપયોગ કરવાનો અને કુકિંગ સોડા ઉપર અડધી ચમચી જેટલું તેલ ઉમેરશું। આ રેસીપીમાં આપણે માત્ર અડધી ચમચી જેટલા જ તેલનો ઉપયોગ કરવાનો છે, વધારે તેલનો પણ ઉપયોગ આપણે નથી કરવાનો। કુકિંગ સોડા એકદમ સરસ મિક્સ કરી લેશું। હવે અહીંયા બેટર એકદમ સરસ કમ્પ્લીટ તૈયાર થઈ જાય ને એટલે એક થાળી તેલથી ગ્રીસ કરી લેશું અને ગ્રીસ કરેલી થાળીમાં તૈયાર કરેલું બેટર ઉમેરી દેશું। અત્યારે ઘણા છોકરાનું વેકેશન પડી ગયું છે તો ફ્રેન્ડ્સ, વેકેશન પડે ને એટલે બાળકો આપણા દરરોજ કાંઈક નવું ખાવાની ડિમાન્ડ કરતા હોય છે। તો તમે આ રીતે વેજીટેબલથી ભરપૂર નવી વેરાયટી બનાવીને ખવડાવશો તો બાળકોની હેલ્થ પણ સારી રહેશે અને પેટ પણ ભરાશે। હવે અહીંયા થોડી થાળી આ રીતે મેં હલાવીને બેટરને એકદમ સારી રીતે પાથરી દીધું છે। હવે બેટરની ઉપર અહીંયા મેં છીણેલું ગાજર લીધેલું છે, થોડું છીણેલું ગાજર આ રીતે સ્પ્રેડ કરી દેશું અને બસ તૈયાર કરેલી થાળી સ્ટીમ કરી લેશું। તો અહીંયા તૈયાર કરેલી પ્લેટ સ્ટીમ કરવા માટે ગેસ પર કઢાઈમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે। એક સ્ટેન્ડ રાખશું અને તરત જ તૈયાર કરેલી પ્લેટ સ્ટીમ કરવા મૂકી દેશું। ઢાંકણ ઢાંકી દેશું અને 15 થી 20 મિનિટ સુધી આ પ્લેટ સ્ટીમ કરી લેશું। ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું। 10 મિનિટ પછી ચેક કરી લઈએ। એક ટૂથપીક નાખશું તો અહીંયા તમે જુઓ કે ટૂથપીક એકદમ સરસ ક્લીન બહાર આવે છે, મીન્સ કે આ પ્લેટ એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે। બહાર કાઢી લેશું, ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ ઢોકળા એકદમ સરસ ઠંડા થવા દેશું, પછી અનમોલ્ડ કરશું।
અહીંયા આ પ્લેટ એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. અત્યારે આપણે ઉપર ગાજરથી ગાર્નિશ કરેલું છે. તમે ઈચ્છો તો બાળકોનું પ્રી ચીઝ ઉમેરીને પણ તમે આ પ્લેટ તૈયાર કરી શકો છો. હવે તમારા મનપસંદ શેપમાં આ રીતે કટ લગાવી દેવાનું. અત્યારે આપણે ટ્રાયેંગલ શેપમાં કટ કરશું. સાઈડ પણ કટ કરી લઈશું. પીસ કાઢીને પણ તમને બતાવી દઉં. જુઓ કે હાથમાં લેતા જ લચી પડે ને એટલા મસ્ત આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ઢોકળા તમે એમનેમ પણ સર્વ કરી શકો છો, પણ વધારે ટેસ્ટી કરવા માટે 4 ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. 1 ચમચી રાઈ જીરું ઉમેરશું, સાથે 1 લીલા મરચાંના ટુકડા, 5 થી 7 મીઠા લીમડાના પાન અને 1 ચમચી સફેદ તલ ઉમેરશું. વઘાર એકદમ સરસ કકડાવી લેશું. જો તમે ઓછા તેલમાં ઢોકળા બનાવવા ઈચ્છતા હોય તો ઉપરથી વઘાર કરવો કોઈ જરૂરી નથી. બસ તૈયાર થયેલો વઘાર આપણે ઢોકળા ઉપર રેડી દઈશું અને એકદમ સારી રીતે ફેલાવી દઈશું. જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવા મસ્ત આ દૂધી પૌવાના ઢોકળા તૈયાર થઈ ગયા છે. તમે જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ વાદળી જેવા પોચા. તો આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.